સૌ પ્રથમ વાત વરસાદને લઈને કરીએ તો રાજ્યભરમાં આજે ભારે વરસાદની હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. દક્ષિણ ગુજરાતમાં પણ અતિ ભારે વરસાદનું રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. વલસાડ અને દમણમાં પણ અતિ ભારે વરસાદનું રેડ એલર્ટ આપવામાં આવ્યું છે, ત્યારે દાદરા નગર હવેલીમાં પણ અતિ ભારે વરસાદની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી છે. આસપાસની જો વાત કરવામાં આવે તો નવસારી, સુરત અને ડાંગમાં પણ ભારે વરસાદને લઈને ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે, ત્યારે તાપી અને વડોદરામાં પણ ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. ભરૂચ અને અમરેલીમાં પણ ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે, ત્યારે ગાંધીનગર, અરવલ્લી અને ખેડામાં પણ ભારે વરસાદનું યલો એલર્ટ આપવામાં આવ્યું છે. રાજ્યમાં હાલ એક વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે અને આ સિસ્ટમના કારણે સમગ્ર રાજ્યની અંદર આજના દિવસે વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં જે દક્ષિણ ગુજરાતના કેટલાક જિલ્લાઓની અંદર જે અત્યંત ભારે વરસાદનું રેડ એલર્ટ આપવામાં આવ્યું છે, જ્યારે સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત સહિતના કેટલાક જિલ્લાઓ છે કે જ્યાં ભારેથી અતિ ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ પણ આપવામાં આવ્યું છે. જોઈ શકાય છે કે આખી એક વરસાદી સિસ્ટમ છે કે જે સમગ્ર ગુજરાતને ઘેરી લેશે, જેમાં વલસાડ, દમણ, દાદરાનગર હવેલી છે કે જ્યાં અતિ ભારે વરસાદનું રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. બીજી તરફ જે નવસારી, સુરત, ડાંગ સહિતના જે ભાગો છે ત્યાં પણ કેટલાક જિલ્લાઓમાં ઓરેન્જ એલર્ટ છે તો કેટલાક જિલ્લાઓની અંદર યલો એલર્ટ આપવામાં આવ્યું છે. અમદાવાદ, મહેસાણા, પાલનપુર સહિતના જેટલા પણ અન્ય જિલ્લાઓ છે ત્યાં ભારે વરસાદનું યલો એલર્ટ આપવામાં આવ્યું છે. જૂનાગઢ, ભાવનગર, જામનગર સહિતના ભાગો છે, સૌરાષ્ટ્રના જેટલા પણ ભાગો છે ત્યાં કેટલાક જિલ્લાઓની અંદર ઓરેન્જ એલર્ટ તો કેટલાક જિલ્લાઓની અંદર યલો એલર્ટ આપવામાં આવ્યું છે. કારણ કે જે શિયર ઝોન છે કે જે આખો એક્ટિવ છે અને આખો શિયર ઝોનના કારણે સમગ્ર ગુજરાત રાજ્યની અંદર સારો એવો વરસાદ છે તે પડી શકે છે, એટલે કે ચોમાસું વિદાય લેતા પહેલાં પણ આ પ્રકારે અત્યંત ભારે વરસાદ છે તે આપશે. જે આ આખી વરસાદી સિસ્ટમ છે તેની અસરો બે દિવસ સુધી રહેશે. આજે અને આવતીકાલે માછીમારોને પણ દરિયો ન ખેડવાની સૂચના આપવામાં આવી છે, કારણ કે આખું જોઈ શકાય છે કે વરસાદી સિસ્ટમ છે કે જે ભારે વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે, એટલે કે આ જે વરસાદી સિસ્ટમના કારણે ગાજવીજ સાથે સમગ્ર ગુજરાત રાજ્યની અંદર ક્યાંક ભારે તો ક્યાંક અત્યંત ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. કેમેરા પર્સન મેહુલ પટેલ સાથે આયુષી યાજ્ઞિક, સંદેશ, ન્યૂઝ અમદાવાદ.